વિઠ્ઠલ ઓ ગણપતિ ભગવાનના દરબારમાં હાલી જાય પાવડિયા વગર વગર દ્વારકા
પાવડિયા ઈ વેરાએ અને મેળવી ડોહળીનો રૂપ લઈને ગોમ વાળાને પૂછે કે એ ભાઈ કે બાળકનો માનો બાપ કોણ છે? હા, બાળકને નાના બાળના પૂછે કે દીકરા તારું નામ તો બોલ. પણ બાળક બોલે નહીં, નાદર મૂર્તિ એને હજુ ખબર નહીં કે માં એટલો હું ને બાપ કોને કહેવાય. એ વેદાએ મેળવી ગોમને પૂછ્યું હોય ને ગોમ વાળાએ જવાબ ના લોઈને મારી મેળવી હવા હો વરની ડોહલી બની ને દીકરાનું બાવનું જલી ને એને ગોટની માલી પર રહી ને મેળવી હારી નીકળીને મેળવી બોલી કે મારા દીકરા સાનો રહી જાય, હું મેળવી છું, હું મેળવી તને કહું છું. પણ નાનો બાળ સાનો રહ્યા નહીં. પછી આ મેળવી શું કરે?
ટેડારે મારો જીવનનો પૂછ પારે ટેડારે પેટની વાતો કહીને બતાવે અન ભાઈ હે ગોમના હે વિદેશના ભુવાઓ એ મારા જીવના વાતની પરીક્ષા લે અન કહેવાય છે સ્મિત્યા કે એ ભુવા જો તારી માતા જમરી હોય ને કે મારા હાથમાં કેટલા કંસ જો તું કઈ બતાવ તો જીવન તું હે તું તારી મેલડીનો ભુવા હાચો પાવડ્યા વગર હાથમાં પકડ્યા આજુ બાજુ ગોમના ભુવાઓ જોવા હાથું પરીક્ષા લેવા હાથું મારો જીવનનો પૂછ પારે એટલે પાવડિયા ધૂનીને અલા ગોમના ભુવા તારા હાથમાં એક કનનો આવો છે ને ભાવો બતાવે તેદાર ગોમના ભુવા પાવડિયા મારા જીવનિયાના પગ પકડીને કગરી પડ્યા જબરી તારી માતા ને અરે જબરી તારી દેવી હે મારા જીવનાની પરીક્ષા લે સ્મિત્યા કે દીકરા હું તારા કામ કરું દુનિયામાં તારું અમર નોમ ગૌરાવું પણ મેરા એવી બલી કે તેરા મેલડીને મનમાં એવો હરખ જાગ્યો પાવડિયા કે લાવ મારે આજે મારા જીવનિયાની પરીક્ષા લેવી છે આજ મારા જીવનિયાના પાણી મારે માપવા છે ને બાપો બાપો અન મારી મેલડી મને મારા જીવન બારને બોલે પાવરિયા કે હે દીકરા કે મને ભૂખ લાગી મારા હાથમાં ખાવાનું લાઈ દીકરા આજ મને
મેલડીને ભૂખ લાગી એટલે મારો જીવનીઓ બોલ્યો કે માં હું હમણાં બજારની માલિકમાં જઈને કોક તારા હાથમાં લઈને આવું એટલે મેલડીને પરીક્ષા લેવાની હતી પાવડિયા એટલે આખું બજાર બંધ થઈ ગયું અને એ સમયે પાવડિયા આજુબાજુ ખેતર હતું પાવડિયા એટલે મારા જીવન બાદને ભૂખ લાગી ભાઈ એટલે આજુબાજુ ખેતરના મેં શેગો વાવી એટલે મારા જીવન અન શેગો તોડી એટલે પેલો આજુબાજુનો પટેલ ભાડીએ ત્યારે મારો જીવનીઓ બાર જેવું બોલે આવી તો દેવી મારા જીવનિયાની કઈ ભૂલ થઈ ગઈ માં આજ મને જીવનને પાવરિયા તે દોરાનો માર માર્યો વગર મારા સુરેશ કીબોર્ડ વગર મારો જીવનીઓ રડતા રડતા વેલડીને ટવકો કરે આવી તો મારા જીવનિયાની કઈ ભૂલ થઈ ગઈ દેવી આજ મને જીવનને એ પાવરિયા દોયડાનો મારો પડ્યો બાપો મારી દેવી બાપો હે મારા જીવના બારની દેવી ખમા ભાઈ આ જીવનિયાને બે દોયડાનો માર પડ્યો એટલે કહેવાય છે બીજો દંડ દારો ઉડીને પટીલો લોટે જવા જાય એ મારી વેલડી હવા વ્યાતી નાગર બલી એ પેલા પટલિયાના પગે દસી પર અને બીજા દારે એ સમયે ગામના વહી પાવડિયા ખબર પડે કે હે મારા જીવના બારને બે દોયડાનો માર મારવા વાળા પટેલને જેલી નાગર દસી પાવડિયા બાપો હોમેશી આવે મારો જીવનીઓ હોમેશી આવે તેદાર એ પેલા પટેલને યાદ કરીને રોવે તેદાર ભાઈ પટેલને રોવે એટલે કહેવાય છે કે એ બેનો અત્યારનો શું થઈ ગયું તમે દારો ઊંઘીને ગોમના ગોંડને તમે રોવો છો કે હે જીવન તને બે દોયરાનો માર મારી દો ને પેલા પટેલે એ પટેલ ભગવાનના દરબારમાં હાલી જો હવા વ્યાતી નાગર બલી તો જ્ઞાનની દારી મેલડી દસીજી બાપ અનબુલ એ તારા પટેલને આ હવા વ્યાતી નાગર એ મારી મેલડી માતા દસી હોય પણ હું
મારી મેલડીને ટવકો કરું અને તારા પટેલને એ બાવળિયા હું જીવતો ના કરું તો હે બાવળિયા હું જીવન બાર પડી જાઉં બાપ હા ભાઈ હા ખરા ખરીનો ત્યાં મને નારો આવ્યો આજે એ કોમના મોનવીઓને બતાવી દે મારી મેલડીના પૂજારીનું નામ લેવામાં મજા નહીં ભુવા અન ભાઈ આ તો મારી મેલડીની વાતો છે અને મારી મેલડીનું નામ લેવામાં પાવડિયા મજા નથી ભાઈ અને એ સમયે કહેવાય છે એ ગંગા જળનો લોટો લઈને હારા થઈને ઝાપટા મારે પાવડિયા એ પેલા પટેલને હજી વન કરે આવી મારી મેલડીની વાતો છે પાવડિયા એ મારી મેલડીના નામ બહુ મોટા છે જાગરિયા આ તો જીવારે એને જીવારે પાવડિયા અને મારે એને મારે એવી મારી માતા મેલડી છે જાગરિયા ચાર ડોમની મને ઓ વિહત ને